હેલો ફ્રેન્ડ્સ, મેં માતાજીના પ્રસાદ માટે લાપસી બનાવી હતી. ચાલો જોઈ લઈએ મેં કઈ રીતે લાપસી બનાવી હતી. લાપસી બનાવવા માટે 1 કપ મેં પાણી લીધું હતું કુકરમાં. લાપસી કડાઈ કે કુકરમાં કે પછી તપેલીમાં પણ બનાવી શકાય. જે વાટકીના માપથી મેં 1 કપ પાણી લીધું હતું એ જ વાટકીના માપથી આપણે 2 કપ લોટ લઈશું. જાડો ભાખરીનો આવે ઘઉંનો તે. પછી તેમાં ગરમ કરીને અડધી વાટકી આપણે ઘીનું મોણ આપી દઈશું. ઘીને આપણે સરખી રીતે લોટમાં મિક્સ કરી દેવાનું છે. આપણે લોટમાં મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે, એટલે કે આપણે લોટમાં મુઠિયા વાળીએ અને મુઠિયા વળી જાય એ રીતના મોણ આપવાનું છે. પાણી ઉકળી જાય એટલે આપણે એમાં મોટી ચમચી 1 ગોળ નાખી દઈશું. એને સરખી રીતે ઓગાળી અને મિક્સ કરી દઈશું. ગોળ સરખી રીતે મિક્સ થઈ જાય, પાણી ઉકળી ગયું હોય એટલે આપણે હવે એમાં લોટ ઉપરથી નાખી દેવાનો છે. આપણે તેમાં પાણીમાં લોટ મિક્સ નથી કરી દેવાનો, ઉપરથી આ રીતે ખાલી પાથરી દેવાનો છે લોટ પાણીમાં. વેલણ અથવા તો કોઈ ચમચીની મદદથી આ રીતે આપણે એમાં કાણા પાડી દઈશું એટલે વરાળ ઉપર સુધી આવે અને બધો જ લોટ સરખી રીતે બફાઈ જાય અને એક એક દાણો છૂટો પડે એ રીતના લાપસી થઈ જાય આપણી. હવે લાપસીનો પાક લેવા અથવા તો એને તળવા માટે મેં અહીંયા 2 મોટી ચમચી ઘી નાખી દીધું હતું, 1 વાટકી ગોળ નાખી દીધો હતો. એનો સરખી રીતે પાક આવી ગયો છે તો એમાં આપણી લાપસી જે બનાવી હતી એને આપણે મિક્સ કરી લઈએ. આપણે લાપસી જ્યારે ઉમેરીએ એ પહેલાં આપણે એને સરખી રીતે હાથથી છૂટી કરી લેવાની છે. ગોળનો પાક લીધો હોય એમાં લાપસી મિક્સ થઈ જાય પછી આપણે એમાં ટોપરું નાખી દઈશું. તમે આમાં ટોપરાના છીણ સાથે ડ્રાયફ્રૂટ અને વરિયાળી પણ નાખી શકો છો. તમે આમાં સ્વાદ માટે એલચી અથવા તો જાયફળ પણ નાખી શકો છો. કહેવાય છે ને કે જેને લાપસી આવડતી હોય એને બધી જ રસોઈ આવડતી હોય. ચાલો